હેલો ફ્રેન્ડ્સ, શું તમારું ગલકાનું શાક નથી સારું બનતું? શું તમારા ગલકાના શાકમાંથી પાણી ખૂબ વધારે છૂટું પડે છે? તો આ બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા બાળકો પણ આ શાક હોંશે હોંશે ખાશે. તો આજે આપણે બનાવીશું ભરેલા ગલકાનું શાક, જેના માટે મેં 500 ગ્રામ ગલકા લીધા છે. તેને આપણે સારી રીતે ધોઈ લઈશું એટલે બધી ચીકાશ દૂર થઈ જાય. અને હવે તેને કોરા કરવા માટે સાઈડ પર રાખી લઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો કરીશું, જેના માટે સિંગદાણા, તલ, વરિયાળી 3 વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે. આવી રીતે સરસ પીસી લેવાનું છે. તો આવો પાવડર તૈયાર થશે. એને આપણે એક વાસણમાં આપણે કાઢી લઈશું અને હવે બધા મસાલા કરીશું. તો 7 થી 8 કળી લસણ લીધું છે, જેને આપણે ખાંડીને લેવાનું છે. ખાંડીને લેવાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે લસણ ખાંડીને તૈયાર છે, એ આપણે સાઈડ પર રાખી લઈશું. ધાણા જીરું ચડિયાતું લેવાનું છે. હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ચણાનો લોટ 2 ચમચી, કાચો જ લીધો છે, શેક્યો નથી, અજમો, ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ગલકા આપણે છોલીને તૈયાર રાખ્યા હતા, જેને આપણે આવી રીતે કટ આપી દઈશું. આટલી સાઈઝમાં તેને સુધારી લઈશું. તો બધા ગલકાને આપણે આવી રીતે સુધારી લઈશું. તો ગલકા રીતે સુધારીને તૈયાર છે. હવે આપણે તેને આવી રીતે વચ્ચેથી કટ આપી દઈશું. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ એમાં ભરીશું. ગલકાનું શાક પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ શાક ઉનાળામાં ચોક્કસથી ખાવું જોઈએ. હવે આપણા ગલકા ભરીને તૈયાર છે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ થોડું ચડિયાતું લેવાનું છે. હવે આપણે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે હિંગ. હવે આ એક નંગ ઝીણું સમારેલું ટામેટું છે, એને આપણે એની કચાશ દૂર થાય એટલું આપણે સાતરીશું. તો ટામેટું સાતરીને તૈયાર છે. હવે એમાં જે ગલકા ભર્યા હતા આપણે એ અંદર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી અને અડધો કપ જેટલું પાણી અંદર એડ કરીશું અને આપણે ઢાંકીને તેને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું અને હલાવતા રહીશું. તો હવે આ શાક એકદમ સરસ ચડી ગયું છે. તો હવે થોડીવાર માટે તેને ખુલ્લું જ ગેસની ફ્લેમ હાઈ કરીને આપણે તેનું પાણી બળવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું તેલ બધું છૂટું પડી ગયું છે શાકમાંથી અને પાણી બધું બળી ગયું છે. તો હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરીશું. તો હવે આપણું આ ભરેલા ગલકાનું શાક તૈયાર છે. તો તૈયાર છે એકદમ સરસ એવું ભરેલા ગલકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.